નોલેજ ફેક્ટરી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। મિત્રો, દિવસ દરમિયાન આપણે ઘણો બધો સમય છે વેડફી નાખતા હોઈએ છીએ। આ વિડીયો છે એ ફક્ત 6 મિનિટનો છે। એકવાર તમારી 6 મિનિટ આ વિડીયોને આપીને જુઓ। વિડીયો પૂરો જોઈશો તો તમને પોતાને વિશ્વાસ આવી જશે કે નહીં, આ વિડીયો છે એ તમને ખરેખર મદદરૂપ છે અને પરીક્ષામાં તમને 100% મદદરૂપ થશે। ભલે ગમે એટલી કોમ્પિટિશન હોય, તમે નબળા હોય અથવા તો એવરેજ વિદ્યાર્થી હોય, ટેન્શન લેવાની જરૂર નથી। પણ જો તમે પ્લાનિંગથી, સાચા મનથી અને વિચારીને પરીક્ષાની તૈયારી કરશો, નહીં કે આડેધડ, તો 100% પરીક્ષા તમે પાસ થશો। અને બીજું, પરીક્ષા દરમિયાન હંમેશા મિત્રો, હું પહેલાં પણ કહ્યું છે અને આજ પણ કહું છું કે નેગેટિવ લોકોથી દૂર રહો। કે જે લોકો તૈયારી નથી કરતા અથવા તો જે લોકો બસ ખાલી કહેવા ખાતર તૈયારી કરે છે, એ એમની વાત તમને જણાવીને તમારામાં નેગેટિવિટી છે ભરશે। તો મિત્રો, પરીક્ષા પાસ થવા હંમેશા 3 વાતની ખાસ તૈયારી કરવી। એક, કે જે તમારા નબળા વિષય છે। બીજું, કે સૌથી વધારે જે વિષય પૂછાતો હોય એ। અને ત્રીજો, કે જે ટર્નિંગ પોઈન્ટ જેવો વિષય સાબિત થાય છે। તો મિત્રો, તમને ખબર જ હશે કે તમારો નબળો વિષયો છે અથવા તો તમારા માર્ક્સ સૌથી વધારે શેમાં જાય છે, કયા વિષયમાં જાય છે। તો એ વિષયને તમારે સૌથી પહેલી પ્રાયોરિટી ઉપર રાખવો જોઈએ અને એ વિષયને તમારે સૌથી પહેલાં કરવો જોઈએ। બીજી વસ્તુ, કે જે વિષય સૌથી વધારે પૂછાતો હોય એ બધાને ખબર હોય છે, તો એ વિષયને એવી રીતે તૈયાર કરવો કે એમાંથી તમારે ઓછામાં ઓછા માર્ક્સ કપાવવા જોઈએ। પરીક્ષાની અંદર તમારે એની અંદર સૌથી વધારે માર્ક્સ છે સ્કોર કરવાના છે। જ્યારે ત્રીજો વિષય છે ટર્નિંગ પોઈન્ટ સાબિત થયો, કે જે કટ ઓફ બનાવે છે, એ વિષય જેમ તમારા માટે અઘરો છે એમ બીજા માટે પણ અઘરો હશે। તો આ વિષયની અંદર ભલે આપણે કોઈ ટોપ નહીં કરીએ અથવા તો પૂરેપૂરા માર્ક્સ નહીં લાવીએ, પણ આ વિષયની અંદર આપણે એટલા માર્ક્સ લાવશું કે કટ ઓફમાં આપણને લાવી દે। તો ચાલો જોઈએ કે એ વિષય છે એ ક્યાં છે। તો મિત્રો, આપણે સિલેબસ પ્રમાણે વાત કરીએ એક્ઝામની, તો એક્ઝામની અંદર તમે સ્ક્રીન પર જોઈ શકો છો એમ આટલા ટોપિક છે અને કેટલા માર્ક્સ છે એ બધું લખેલું છે। તો મિત્રો, આ વિષયની અંદર જો બધા લોકોની વાત કરીએ તો બધા માટે જે અઘરો પડતો હોય એ વિષય છે અંગ્રેજી વ્યાકરણ, અને બીજું છે એ જે એપ્ટિટ્યૂડ ક્વોન્ટિટેટિવ એટલે કે મેથ્સ જે પૂછાય છે એ। આ વિષય અઘરાની સાથે સાથે ટર્નિંગ પોઈન્ટ સાબિત થાય એવા, કટ ઓફ બનાવે એવા વિષય છે મિત્રો। કારણ કે આ વિષયની અંદર બધાને તકલીફ પડે છે, બધાના માર્ક્સ ઓછા હશે, પણ બધા કરતાં જે વિદ્યાર્થીને એવરેજ 4 થી 5 માર્ક્સ વધારે હશે તો તેમને 100% ફાયદો થશે। કારણ કે બાકીના તમે વિષય જુઓ, ગુજરાતનો ઇતિહાસ ને સંસ્કૃતિ છે, ગુજરાતી વ્યાકરણ છે, કોમ્પ્યુટર છે, જાહેર વહીવટ અને ભારતનું સંવિધાન છે, તો આ બધા વિષય છે એ લોકો જ્યારથી તૈયારી કરે છે ત્યારથી કરતા આવે છે અને બધાની ગ્રીપ આ વિષયની અંદર સારી છે। બીજું મિત્રો, કટ ઓફમાં આવવાની સાથે સાથે તાબડતોડ સ્કોર કરવા માટે જે વર્તમાન પ્રવાહ એટલે કે કરંટ અફેર છે એ વિષય છે ખૂબ જ મહત્વનો છે। તમે છેલ્લા 4-5 મહિનાનું કરંટ અફેર છે કરી નાખવું જોઈએ। અને જો તમે કંઈ પણ રિસ્ક ના લેવા માંગતા હોય, રિસ્ક ના લેવું હોય, તો તમારે કરંટ અફેર છે છેલ્લા 6 મહિનાનું છે સારી રીતે કરી લેવું જોઈએ। અને કરંટ અફેર છે હંમેશા એક વેબસાઇટમાંથી કે એક જગ્યાએથી નહીં કરવું, પણ અલગ અલગ એકથી વધારે જગ્યાએથી કરવું। કારણ કે એક જગ્યાએથી જો કોઈક અમુક પ્રશ્ન હોય જે છૂટી જાય અથવા તો ના ખબર પડે, તો બીજી જગ્યાએ એ પ્રશ્ન છે તમને મળી જશે। એટલે તમારે એક પણ પ્રશ્ન છે એ તમારી નજરથી બચીને નહીં જાય। જ્યારે મેથ્સ અને અંગ્રેજીની વાત કરીએ મિત્રો, તો એ વિષય એવા છે કે એ વિષય અઘરા છે, પણ જો તમે એની ડેઇલી પ્રેક્ટિસ કરશો તો એ વિષય છે તમને એક્ઝામ આવશે ત્યાં સુધીમાં એટલા આવડી જશે કે તમે બધા કરતાં વધારે માર્ક્સ એની અંદર લાવી શકશો। તો ઇંગ્લિશ અને જે મેથ્સ છે એમની તમારે ડેઇલી પ્રેક્ટિસ કરવી જોઈએ અને પ્રેક્ટિસથી જ એ વિષય છે સારા બનશે। એ વિષયને તમે ગોખવાની ટ્રાય કરશો તો નહીં મેળ આવે, પણ જો એ વિષય સમજીને સારી રીતે કરશો તો એ વિષયની અંદર તમે સારા માર્ક્સ છે સ્કોર કરી શકશો। તો મિત્રો, હજી તમારી પાસે એટલો સમય છે, આ વિડીયો અત્યારે બનાવીને અપલોડ કરેલો છે। ખાલી વાંચી જવું એ મહત્વનું નથી, પણ સાથે સાથે રિવિઝન થવું, પ્રેક્ટિસ થવી અને ઇમ્પ્રુવમેન્ટ થવું એ જરૂરી છે। એટલા માટે કે જો તમે તૈયારી કરો છો, એ તૈયારી તમને કેટલે સુધી પહોંચી છે, કેટલું આવડે છે, એમના માટે તમારે પ્રેક્ટિસ કરવી જરૂરી છે। અને પ્રેક્ટિસ કરશો એટલે તમને ખબર પડશે કે તમે ક્યાં સુધી પહોંચ્યા છો। તો તમારે દર વખતે જ્યારે પણ પ્રેક્ટિસ કરો, જ્યારે પણ ટેસ્ટ પેપર આપો, પેપર સોલ્યુશન સોલ્વ કરો, ત્યારે તમારી અંદર ઇમ્પ્રુવમેન્ટ થવું જોઈએ કે આગળ તમારે જે માર્ક્સ આવે છે, આગળ તમે જેટલી તૈયારી કરી છે એના કરતાં તમે આગળ વધેલા હોવા જોઈએ। તો મિત્રો, તૈયારીની સાથે સાથે હંમેશા રિવિઝન, પ્રેક્ટિસ અને ઇમ્પ્રુવમેન્ટ એ થતું રહેવું જોઈએ। મિત્રો, દિવસ દરમિયાન કેટલું વાંચવું, કઈ રીતે ટાઈમ ટેબલ બનાવવું એ તમારી તૈયારી ઉપર ડિપેન્ડ છે। જો તમારી તૈયારી સારી એવી થઈ ગઈ હોય તો તમે
તમારી તૈયારી મુજબ છે ઓછો સમય રાખી શકો છો, પણ જો તમારી તૈયારી બાકી હોય તો તમે તમારા અઘરા વિષય, સ્કોરિંગ વિષય અને રિવિઝન માટેનો સમય છે એ કાઢીને દિવસ દરમિયાનનું ટાઈમ ટેબલ બનાવી શકો છો. પણ ટાઈમ ટેબલ એટલું બધું હાર્ડ નહીં બનાવી દેતા કે તમારે જે ડેઇલી એ ટાઈમ ટેબલને ફોલો કરવું હોય તો તમને કંટાળો આવે અથવા તો અગાઉથી જ તમે ડરી જાઓ. ટાઈમ ટેબલ એવું હંમેશા બનાવવું જોઈએ કે તમને વાંચવાનો મૂડ થવો જોઈએ, નહીં કે આગળના દિવસનું વિચારીને કે ભાઈ કાલે પણ આટલું કલાક વાંચવાનું છે એમ કહીને ટેન્શનમાં આવી જાઓ. તો એટલા માટે ટાઈમ ટેબલ છે એ સીધું અને સિમ્પલ બનાવવું. અને મિત્રો, વાંચવાની સાથે સાથે તમે શોર્ટની અંદર એક નોટ તૈયાર કરતા જાઓ. એ નોટની અંદર તમે જે વિષયની તૈયારી કરો છો એની અંદર બધું શોર્ટમાં લખતા જાઓ. એનો ફાયદો એ થશે કે તમે જ્યારે રિવિઝન કરશો ત્યારે ઓછા સમયની અંદર એ રિવિઝન તમે કરી શકશો. તો એ જે શોર્ટ નોટ છે એ તમે હંમેશા ઓછા ટાઈમની અંદર પણ વાંચીને તમારું જે આગળનું વાંચેલું છે એનું રિવિઝન કરી શકશો. અને હંમેશા ઓનલાઈન ટેસ્ટ આવે છે, પેપ્શન આવે છે, એ હંમેશા સોલ્વ કરતા રહો. અને આગળની ટેસ્ટમાં તમારે જે માર્ક્સ આવેલા હોય એના કરતાં તમારે જ્યારે બીજી વાર ટેસ્ટ આપો ત્યારે વધારે માર્ક્સ આવે એવી ટ્રાય કરવી. તો હંમેશા પ્રેક્ટિસ પેપર, મોડલ પેપર છે એ આપતા રહેવા જોઈએ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દો, અને ચેનલ પર નવા હોય તો આવનારી પરીક્ષાઓની તૈયારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને તમારા મિત્રો સાથે શેર કરજો.